श्रीकृष्णः शरणं मम श्रीकृष्णः शरणं मम श्रीकृष्णः शरणं मम श्रीकृष्णः शरणं मम ब्रह्मानन्दं परमसुखदं केवलं ज्ञानमूर्ति द्वन्द्वातीतम् गगनशिदशं तत्त्वमस्यादिलक्ष्यम् एकं नित्यं विमलमचलं सर्वदीशाक्षिभूतम् भावातीतं त्रिगुणरहितं सद्गुरु तं नमामि करारविन्दे पदारविन्दम् मुखारविन्दे विनवेशयन्तं वटस्य पत्रस्य पूटे सयानं बालं मुकुन्दम् मनसा स्मरा श्रीकृष्ण गोविन्द हरे मुरारे हे नाथ नारायण वासुदेवा जिहवे पिबस्वा मृतमेत देवा गोविन्द दामो दरमादवेति विक्रेतु कामा किल गोपकन्या मुरारिपादारि पितचित्तवृत्ति दद्यादिकं मोह वशादवोच गोविन्द दामो दरमादवेति गृहे गृहे गो पवदूकदम्बा सर्वे मिलित्वा समवाप्ययोगम् पुण्यानि नामानि पठन्ति नित्यं गोविन्द दामो दरमादवेति जिहवे सदैवं भज सुन्दराणि नामानि कृष्ण शमनोहराणि
समस्त भक्तार्ती विनाशनानि गोविंद दामो धर्मादवेति सुखम सयाने निलये निजेपि नामानि विष्णो प्रवदन्ति मर्त्या तेनिश्चितं तन्मयतां व्रजन्ति गोविन्द दामो धर्मादवेति यं प्रवजन् मनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहाव पुत्रेति तन्मयतया तर्वो विनेदु स्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि स्वागतं कृष्णा शरणागतं कृष्णा
कृष्ण कन्हैया लाल की जय। भगवान का खाना बीजा दिवस माँ गंगा ना तट ऊपर फरी एक वक्त अहमदाबाद पूर्व राजपूत समाज आयोजित आज की भगवान की कथा में उपस्थित आप सौ श्रोताओं अंतःकरण में साक्षी सत्ता रूपे विराजमान ए परात्पर ब्रह्म श्री कृष्ण ने अहीं थी मारा नमन। भगवान की कथा जगाड़नारी कथा छे, जेम रात्रे सपनु आव्यु होय अने स्वप्न में आपणे बधाए नाना प्रकार की कल्पना करी रह्या होईए पण जागी जईए अने स्वप्न में जोता दा एवं कशुंय नथी। स्वप्न में आपणे लाडवा देखाय पण जागीए तो कशुंय नथी। स्वप्न में आपणे वाघ देखाय, मौत देखाय, भय देखाय पण जागीए तो कशुंय नथी। स्वप्न में जन्म देखाय, मृत्यु देखाय, हरख देखाय, शोक देखाय, सुख देखाय, दुख देखाय पण जागीए तो कशुंय नथी। खाली तमे छो जाग्या पछी पलंगमां। एज रीते आ जागवानुं पण एक जागवुं छे। जे दशामां भगवान सुखदेवजी परीक्षितने जगाड़ी दीधो छे अने ज्यां सुधी जागवामां आवे नहीं जे दशामां सुख परीक्षित जाग्या छे त्यां सुधी जन्म मरण जेम सपनुं चालू होय त्यां सुधी सपनानुं सुख दुख द्वंद भय आदि अनुभवमां रहेशे। કોઈને સ્વપ્નમાં 3 કરોડની લોટરી લાગે તો કઈ જાગૃતનું દેવું ના ભરાય, જાગી જાય એ વખતે કઈ દેવું ના ભરાય। સ્વપ્નમાં લાગેલી 3 કરોડની લોટરી શું? જો સપને હું સિર કાટી હું ગોઈ જાગે વિના ભ્રમ દૂર ન जो सपने सिर सपने में कोई माथू का भी ना था तो कोई जागया वगैरह नो ब्रह्म दूर ना था। एम आपने बधाय अनंत जन्मो थी अज्ञान मोहनी निद्रा में सुता छे। भगवान ने कथा जगाड़नारी कथा કોઈ વાર્તા માત્ર નથી ભૂપેન્દ્રજીભાઈ, આ તો જગાડનાર કથા છે। શ્રીમદ ભાગવતમાં 2 જીવોની કથા છે, એક પરીક્ષિત છે અને કંસ છે। પરીક્ષિતનું 7 દિવસમાં મૃત્યુ નક્કી છે કે 7મા દાડે તને તક્ષક કરડશે અને કંસનું પણ મૃત્યુ નક્કી છે કે દેવકીનો 8મો ગર્ભ તને મારશે। 2 જીવોની કથા છે જેનું મૃત્યુ નક્કી છે। આપણા આપણે બધાએ કાં તો પરીક્ષિત છીએ અને કાં તો કંસ છીએ, આ તો આપણી કથા છે। આપણે બધાને ખબર છે કે મોત આવશે અને પકડી લેશે। હમણાં વાત થઈ કે ગંગામાં સાચવીને નાજો, તે આપણે કેટલા દાડા સાચવીને નહીશું? સાચવીને નાજો જ અને નાવું જ છે, પણ કેટલા દિવસ સાચવીને નહીશું? ગંગાનો પ્રવાહ તો અમદાવાદમાં નથી વહેતો, પોતાના બેડરૂમમાં એસી ચાલુ કરીને ડોક્ટરોની વચ્ચે ઊંઘ્યા હશો તો એ મોત તો આવશે, અને આ મોતનું નામ જ તક્ષક છે। અને આ કોઈ પરીક્ષિત માત્રની કથા નથી જેનું 7 દિવસમાં મૃત્યુ થવાનું હતું, આપણી બધાની કથા છે। 7 દિવસમાં મૃત્યુનો તક્ષક આપણા દેવકીનો 8મો ગર્ભ જ બધાને મારનારો છે, ભગવાન જ। હે અર્જુન, સર્વ હરી લેવામાં નેરાઓમાં હું કાળ છું। કાળ ભગવાનની એક વિભૂતિ છે બા, અને બધાને દેવકીનો 8મો ગર્ભ મારશે। આ શરીર જ મથુરા છે જેમાં મથી રહ્યા છીએ,
અને મથી રહ્યા છીએ કે ક્યાંક બહારથી સુખ મળશે. કાલે જમવામાં ગુલાબજાંબુ નતા અને આજે બનાયા છે, એટલે આપણા બધાની ધારણા એવી છે કે ગુલાબજાંબુમાં સુખ છે. જે બહારના સુખમાં મથી રહ્યો છે એ જ મથુરાનો રાજા કંસ છે. ક્યારેક જમવાની વસ્તુમાં મથે છે, ક્યારેક પત્નીમાં મથે છે, ક્યારેક રૂપિયામાં મથે છે, ક્યારેક જળ વસ્તુઓમાં મથે છે. આખા શરીર અને સંસારમાં જે મથી રહ્યો છે એને દેવકીનો આઠમો ગર્ભ મારશે. બધી વસ્તુ હરી લેનારાઓમાં હું કાળ છું, બધાને મારનારા છે. તો બે જીવોની કથા છે. એક પરીક્ષિત છે જેનું પણ મોત નક્કી છે. આપણામાં કોઈ પરીક્ષિત છે જેને ખબર છે મરવાનું છે અને એ મૃત્યુને સુધારવાનો પ્રયત્ન કરે તે પરીક્ષિત છે, અને જે મૃત્યુને ટાળવાનો પ્રયત્ન કરે અને મથ્યા કરે છે તે મથુરાનો રાજા કંસ છે. આ બે જ જીવોની અહીંયા કથા છે. જે બિલકુલ ઊંઘતો છે તે કંસ છે, અને જે જાગી ગયો છે અને શ્રેય માર્ગ જેને અપનાયો છે, જાગી જવા માટે જેણે ઉપાય કરી લીધો છે કે મોત આઈનું ભૂરે છે એ વખતે મારી પાસે એવું શું હશે જે મોતને પાછું ઠેલશે, અથવા તો મોતની પેલી બાજુ જ્યાં પોતાના આત્મતત્વનો પ્રદેશ છે ત્યાં પહોંચી જવાશે, એવી કઈ વસ્તુ છે જે મોત વખતે આપણા કામમાં આવશે? એસબીઆઈ ની ચેકબુક બતાવવામાં આવે તો કઈ મોત વખતે કામમાં નહીં આવે? જાય ખરું બા, મોત પાછું ચેકબુક બતાવો તો. ઓળખાણો કરાવવામાં આવશે તો મોત વખતે પાછું નહીં જાય. પરીક્ષિત એ છે જેણે મૃત્યુને સુધારવાનો પ્રયત્ન કર્યો છે, અને જો આપણે પણ મૃત્યુને સુધારવાનો અને મૃત્યુના પેલે પાર જવાની બ્રહ્મ વિદ્યા કોઈ સદગુરુ પાસે મેળવી લેવાનો સંકલ્પ કરીએ તો આપણે પરીક્ષિત છીએ. જેને ખબર પડી જાય છે કે આ 7 દિવસમાં મૃત્યુ થવાનું છે. શ્રીમદ ભાગવતના એક બહુ મોટા વક્તા થયા અને બહુ મોટા જેનો ભાગવત ઉપર અધિકાર હતો તેવા સંત મહારાષ્ટ્રમાં હમણાં થઈ ગયા, સંત એકનાથજી મહારાજ. અને એમના જીવનમાં બનેલો પ્રસંગ છે, રોજ ભાગવતની કથા સંભળાવે. એમાં એક ભાઈ આવ્યા અને બહુ મોટા શેઠ હતા, અને મહાત્માજીને પૂછે છે એકનાથજીને કે ભગવાન ગુરુદેવ, તમે જે મસ્તીમાં રહો છો, તમે જે ભજનમાં રહો છો, જે ભગવાનના નામમાં તમે રસ લો છો, આવનારી પરિસ્થિતિઓનો સ્વીકાર કરીને ચાલો છો, એનું કયું કારણ છે? તમારી પાસે એવી કઈ જડીબુટ્ટી છે જેને લઈને તમે સુખ દુઃખમાં સમ રહી શકો છો, માન અપમાનમાં સમ રહી શકો છો, આવનારી પરિસ્થિતિ તમને ડગાવી શકતી નથી, એવી કઈ જડીબુટ્ટી છે તમારી પાસે? આ તમારી જીવન મુક્તિનું રહસ્ય શું છે મને બતાવો. અને બહુ મોટા શેઠ હતા સંત એકનાથજી. એને જવાબ આપતી વખતે એમ કહ્યું કે બેટા, આ જવાબ તો હું તને પછી આપીશ, પણ તારા કપાળનું લલાટ કંઈક કહી રહ્યું છે, તારું કપાળ હું વાંચી શકું છું. બોલે ગુરુદેવ જલ્દી વાંચો. બોલે બેટા, આજથી 7 દિવસ પછી તારું મૃત્યુ થવાનું છે, આવું તારી કપાળની રેખાઓ કહે છે. બહુ મોટો શેઠ હતો અને 7 દિવસમાં મૃત્યુ થવાનું છે. આ વાત સાંભળી એટલે બાપજીને પગે લાગ્યો, ઘેર ગયો, ઢીલો થઈ ગયો આદમી. પોતાની પત્નીને માફી માંગી કે હું 40 વર્ષથી તને પરણીને આવ્યો છું, પણ હું કહું એ સાચું, હું કહું એ સાચું, એમ ઘણો અન્યાય તારા ઉપર મેં કર્યો છે, બની શકે તો રમીલા મને માફ કરી દે. એના છોકરાઓને બોલાયા, ચારે દીકરાઓનો વહીવટ દઈ દીધો, બજારમાં જઈ આવ્યો, જેની લેતી દેતીમાં કઈ ના જોડે કડવું મીઠું બોલી ગયો એ બધાને માફી દે આપી દીધી, છૂટી ગયો માણસ. રાત્રિના 10 વાગતા તો ઘેર આવ્યો અને ગુરુદેવનો આપેલો મંત્ર હતો ઓમ નમો ભગવતે વાસુદેવાય ભજનમાં જામ્યો. દિવસ ગણતો હતો કે 7મા દાડે મારા ગુરુદેવ બોલ્યા છે એટલે મૃત્યુ મારું છે. 6 દિવસ થઈ ગયા, એને એમ થયું કે કાલે મારું મૃત્યુ છે. લાય મારા ગુરુદેવના દર્શન કરી આવું. અને એકનાથજી મહારાજ બેઠેલા હતા મહારાષ્ટ્રમાં, બહુ મોટા સંત થયા, તમે નામ જાણતા હોય તો, જેમણે એકનાથી ભાગવત એક એવી ભાગવતની સુંદર ટીકા લખી છે.
ગુરુદેવ બેઠેલા હતા અને એ ભાઈ આવ્યો, બહુ મોટો શેઠ, આજે એકદમ નમ્ર આવીને ગુરુદેવને પગે લાગ્યો. ગુરુદેવ, મારો કાલે છેલ્લો દિવસ છે, આજે હું તમારું દર્શન કરવા આવ્યો છું. અરે બેટા, ઇધરા, એવું તો કે આ 7 દિવસ તારા કઈ રીતે વીત્યા છે? 7 દિવસ કઈ રીતે વીત્યા છે? બોલે, ગુરુદેવ, હું ઘેર ગયો અને સાંજના 10 વાગતા તો કોઈના જોડે રાગ હતા, કોઈના જોડે દ્વેષ હતા, કોઈના જોડે લેવડ, કોઈના જોડે દેવડ, કોઈના જોડે ખોટું બોલ્યા, કોઈના જોડે ખરું બોલ્યા, આ બધાની મેં માફી આપી દીધી છે. અને પછી તો મને કંઈ કામ રહ્યું નહીં, બસ ભગવાનના નામમાં અને શ્રીમદ ભાગવતના પાઠમાં મેં 6 દિવસ કાઢ્યા છે. ગુરુદેવ, મારી છેલ્લી ઘડી કાલે છે, હું આપના દર્શન કરવા આવ્યો છું. બોલે, બેટા, હજુ તારે તો થોડા વર્ષ જીવવાનું છે, આ તો ખાલી મેં તારા ઉપર પ્રયોગ કર્યો છે. જ્યારે તે જાણી લીધું કે 7 દિવસમાં મારું મૃત્યુ છે, તો તારા 6 દિવસ કેવા ગયા છે? બોલે, ભગવાનના ભજનમાં જ ગયા છે. જે જીવને ખબર નથી કે આ શરીર રૂપી મથુરા એક દિવસ ખાલી કરવી પડશે, એને જ આ દેહમાં અભિમાન થાય છે. જેને દરેકે જુદી જુદી વાતોનું અભિમાન થાય છે, જેના બોલવામાં કેપ છે, જેના ચાલવામાં કેપ છે, પણ જાણતો નથી તક્ષકનો કાળ આવીને ઉભો રહેશે તે વખતે શું થશે. એ કાળ આવીને ઉભો રહે તે પહેલા શરીર રૂપી હસ્તિનાપુર અને શરીર રૂપી મથુરા ખાલી કરવું પડશે. જો તમે આ શરીર રૂપી હસ્તિનાપુરના મહારાજા પરીક્ષિત છો, તો મૃત્યુને સુધારવાનો પ્રયત્ન કરવાના છો. મારી આ નાની ઉંમરમાં આ બધા મારા અહીંયા જેની આગળ નાના મોટા થયા, આ શંકરભાઈ જોડે કે એમની સાથે તો હું નાનો મોટો થયો છું, આ સરદારજીભાઈ કે જે મારા ઉપર આટલો પ્રેમ ધરાવે, અજીતસિંહભાઈ, અમારા ટીમમાં એક ભીખુ દાદા હતા, વિચાર કરો, આવી અડી ખમકાયા આજે આપણી વચ્ચે નથી. એક નાના જીવનમાં આપણે કેટલા કલ્પનાના શિંગાર સજી લઈએ છીએ, અને જીવન તો એ રીતે પૂરું થઈ જાય છે જે રીતે ટીવીમાં આપણે મેચ જોતા હોય અને અચાનક લાઈટ જતી રહે, સ્વિચ ઓફ આવો. અને મનુષ્ય જીવનમાં મૃત્યુને સુધારવા માટે પરીક્ષિતની ભૂમિકા સુધી આપણે જવું જોઈશે. આપણી આંતર ભૂમિકામાં જે કંસ બનેલો બેઠો છે, 12 મથે છે. આપણે ભેંસ હતા ત્યારે પણ જુવારનો પૂળો ખાવામાં રાજી થતા હતા, અને માણસના શરીરમાં પણ સારું વ્યંજન ખાવામાં રાજી થઈ રહ્યા છીએ, તો મથુરાના રાજા કંસ છીએ. આપણે હાથી હતા, કૂતરા હતા, બકરા હતા, ત્યારે પણ વિવિધ પ્રકારના ભોગમાં રાજી થતા હતા, એના એ ભોગમાં જોજો આજે પણ રાજી થઈ રહ્યા છીએ, તો આપણે મથુરાના રાજા કંસ છીએ. આ શરીર રૂપી મથુરા એક દિવસ ખાલી કરવી પડશે. તો 2 જીવોની અહીંયા કથા છે. જે બિલકુલ ઊંઘતો છે તે મથુરાનો કંસ છે, અને જે બિલકુલ જાગતો છે તે પરીક્ષિત છે. જે જાગી ગયો છે, જેની આંખ ખુલી ગઈ છે, જેને મૃત્યુ પર વિચાર કરી લીધો છે કે મારા નાના કુટુંબમાં કેટલા કેટલા મરીને જતા રહ્યા છે, જાગી ગયેલો જીવ પરીક્ષિત છે અને ઊંઘી ગયેલો જીવ કંસ છે. આપણા બધામાં છે, પણ એક ત્રીજો પણ જીવ છે બાજે, મારે આજે કહેવો છે તમને. શ્રીમદ ભાગવતમાં એક ત્રીજો પણ જીવ છે, ધૃતરાષ્ટ્ર. 3 જીવોની કથા છે. એક તો બિલકુલ ઊંઘતો, તો આપણે બિલકુલ ઊંઘતા તો નથી, છેક ભાગવતની કથા સુધી આવ્યા છીએ, અને બિલકુલ જાગતા પણ નથી આપણે, કારણ કે આપણને હજુ ઘણું બધું અસર કરે છે. કોઈ કઈ જાય તો અસર કરે છે, કઈ ખોવાઈ જાય તો અસર કરે છે. તો આપણે બંનેની મધ્ય અવસ્થામાં છે. આ ધૃતરાષ્ટ્રની કક્ષા છે. કંઈક જાગે છે ને કંઈક ઊંઘે છે. જાણે છે બધું તો એને આંખો બંધ કરી રાખી છે, તે ધૃતરાષ્ટ્ર છે. એક તો જાણતો નથી કંસ તો કે ભગવાન શું છે, એ જાણતો નથી. તેવા કેટલાય લોકો છે, યાવત જીવે સુખમ જીવે ઋણમ કૃત્વા ઘૃતમ પીબે, જીવો ત્યાં સુધી સુખેથી જીવો, દેવું કરો ને ઘી પીવો, એવા લોકો છે જે બિલકુલ ઊંઘની ભૂમિકામાં છે. અને ઊંઘની ભૂમિકામાં રહેલા આ જીવ તો કંસ છે.
અને જાગતા પરીક્ષિત છે કોઈ મહાપુરુષો આ જેના નામ લખી ગયા એવા સંતો. પણ હું તમે આપણે બધા કઈ કક્ષામાં આવીએ છીએ, કંઈક જાગતા છીએ અને કંઈક ઊંઘતા છીએ. બા આપણને ખબર બધી છે તો આંખો બંધ કરી લઈએ છીએ. ગણાની તો આ 50મી કથા હશે. સાંભળતા સાંભળતા સુબહ સે હો ગઈ શામ, તુજકો અલ્લાહ રખે. મને કહેતા કહેતા 42-41 વર્ષ થવા આવ્યા અમે. પણ કઈક જાગે છે ને પાછું કોઈ ખાલરડું કરે ઊંઘી જાય છે. આ ધૃતરાષ્ટ્ર છે, જાણતો હોવા છતાં પણ જેનામાં વૈરાગ્યનો ઉદય થતો નથી તે ધૃતરાષ્ટ્ર છે. જાણતો હોવા છતાં પણ જેની બુદ્ધિ સત્યમાં પ્રવેશ નથી કરી શકતી તે ધૃતરાષ્ટ્ર છે. જાણતો હોવા છતાં પણ જેની બુદ્ધિ આંખો બંધ કરીને બેઠી છે તે ધૃતરાષ્ટ્ર છે. એક પતિ પત્ની સૂતા છે. એક દ્રષ્ટાંત તમને કહું. એક પતિ પત્ની સૂતા છે ઘરમાં અને રાત્રિના 12 વાગેલા અને એના પતિ અને પત્ની, એમાં પતિ પોલીસ ખાતાના ઉચ્ચ અધિકારી છે અને પોલીસ ખાતાના ઉચ્ચ કોઈ હોય તો માફ કરજો ભાઈ, પોલીસ ખાતાના ઉચ્ચ અધિકારી એટલે એનો રૂઆપ પણ એવો એનો એવો ઘરમાં બધું આમ. એની પત્ની પણ એ રીતે એની ડિસિપ્લિનમાં રહે. રાત્રિના 12 વાગેલા અને એક દિવસ બહુ મોટો એક ચોર એના બંગલામાં ખાતર પાડ્યું અને રાત્રિના 12 વાગેલા છે. એની પત્ની અને કહે છે કે ટીનાના પપ્પા ઘરમાં પાછળ ખખડાટ થાય છે. અને તરત થી પોલીસ વાળા ભાઈ બોલ્યા કે ભાઈ હું જાગું છું રમીલા, જાગું છું એમ કીધું. થોડી વાર થઈ અને ચોરે ખાતર પાડ્યું, ઘરમાં આવ્યો, ટીનાના પપ્પા લાગે છે પાછળ ખાતર પડ્યું છે. અરે રમીલા હું જાગું છું. 15 મિનિટ થઈ અને ચોર ઘરમાં, લાગે છે કે ઘરમાં ચોર આવ્યા છે. અરે રમીલા હું જાગું છું. તિજોરી ખોલી, તિજોરીમાંથી બધી જણસો લીધી, ચોરે પોટલું ભર્યું. કહું છું ટીનાના પપ્પા ચોર બધું લૂંટીને લઈ જાય છે. અરે રમીલા હું જાગું છું. 1 વાગ્યો. અરે કહું છું ચોર બધું લૂંટીને બહાર નીકળ્યા, શું કરો છો? અરે રમીલા જાગું છું. તો જાગો છો તો કશું કરતા કેમ નથી? બોલે તો રમીલા આજે હું ડ્યુટી ઉપર નથી. આજે હજુ હું વર્દીમાં પહેરેલો નથી, ડ્યુટી ઉપર નથી હું. એમ એક ભાગવતની કથા આપણને જગાડી દે છે અને આપણે બધા અડધા જાગેલા છીએ પણ ડ્યુટી ઉપર નથી, કશું કરી શકતા નથી. આવો અને શ્રીમદ ભાગવતની કથા જો જાગતા હોય તો મહાજનો ગતે એન સપંથાહ, જે પંથે મહાપુરુષો ચાલ્યા છે એ પંથે મનુષ્યનું જીવન ઉજ્જવળ કરવા માટે શ્રીમદ ભાગવતી વાર્તા છે. આજ ગંગાનો તટ છે જ્યાં હસ્તિનાપુરના તે મહાન સમ્રાટ પરીક્ષિત રાજા અન્ન જળનો ત્યાગ કરીને ભગવાન સુખદેવજીના શ્રી ચરણમાં બેસી ગયા છે અને પ્રશ્ન પૂછે છે, મરણાસન વ્યક્તિનું શું કર્તવ્ય હોય મને બતાવો. અન્ન ગ્રહણ કરતા નથી, જળ પણ ગ્રહણ કરતા નથી, અન્ન જળનો ત્યાગ કરીને બેઠા છે. આવો અને શ્રીમદ ભાગવત કથા મનુષ્યના હૃદયમાં જ્ઞાન વૈરાગ્ય અને ભક્તિને પ્રગટ કરનારી કથા છે. જો જોઈ લેવામાં આવે તો ગઈકાલે શ્રીમદ ભાગવતના મહાત્મયમાં આપણે જોઈ ગયા, આજે પ્રથમ સ્કંદમાં પ્રવેશ કરીએ. વ્યાસજી શ્રીમદ ભાગવતની રચનામાં પહેલા મંગલાચરણ કરે છે, ભગવાનનું ધ્યાન ધરે છે અને પહેલો શ્લોક શ્રીમદ ભાગવતનો લખે છે. જન્માદશયતો અન્વયદાયતરત ચાર્થે સ્વવિઘ્ન સ્વરાટ એન બ્રહ્મા રદાચ આદિ કવયે મુય્ય
અંતિયત સુરયા તેજો વારી ઉદામ શાંતિ સર્ગો વિનિમયો દામના સ્વેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ. એ સત્ય સ્વરૂપ પરમાત્માનું અમે ધ્યાન ધરીએ છીએ. વ્યાસજી કહે છે સત્યમ પરમ ધીમહિ. એ ભગવાન કેવા છે એની છ લક્ષણાઓ મંગલાચરણમાં આપી છે. બહુ વિચાર કરો તો આ એક જ શ્લોકનો વિસ્તાર છે ભાગવત, જેમાં ભગવાનના સંપૂર્ણ સ્વરૂપનો નિશ્ચય કરાવી દેવામાં આવ્યો છે. ભગવાન કેવા છે, કેવા ભગવાનનું અમે ધ્યાન ધરીએ છીએ. જન્માદશયતો જે આખા જગતની ઉત્પત્તિ સ્થિતિ અને લય કરનારા છે, જે સંકલ્પ માત્રથી આ જગતની સૃષ્ટિ બનાવે છે અને જેના સંકલ્પમાં જગત સ્થિત છે અને જેનો સંકલ્પ ક્ષીણ થઈ જતા આખી સૃષ્ટિ ખોવાઈ જાય છે. જેમ રાત્રે તમને સપનું આવે ભૂપેન્દ્રસિંહભાઈ, તો આખું એ સપનું તમારા સંકલ્પમાં છે, જોનારના સંકલ્પમાં. એ જ રીતે આખું એ જગત જેના સંકલ્પથી ઉદય પામ્યું છે અને જેના સંકલ્પમાં સ્થિત છે અને જેનો સંકલ્પ હટી જતા આખું એ જગત જેમ આકાશમાંથી વાદળું ખોવાઈ જાય તે રીતે ખોવાઈ જાય છે. જન્માદશયતો એ ભગવાન કેવા છે, બા જે જગતની ઉત્પત્તિ સ્થિતિ અને લયનું કારણ છે અને કરનારા છે. આ જગત નથી ત્યારે જેમની સ્થિતિ છે અને આ જગત પછી પણ જેમની સ્થિતિ છે અને જગત ના રચયિતા કહો કે જગતના કારણ કહો તે જન્માદશયતો. અને ઓળખી જાઓ બા તે ભગવાનને. કેવા છે ભગવાન? જન્માદશયતો. તો કોઈએ વ્યાસજીનો પ્રશ્ન પૂછ્યો કે તે ભગવાન છે તો જગતને રચનારા છે, જગતને સ્થિત કરનારા છે, જગતને લય કરનારા છે. તો જેવી રીતે કુંભાર ઘડો બનાવે તે રીતે છે. જેમ કુંભાર ઘડો બનાવે પછી ઘડાથી જુદો રહે, જેમ સોની દાગીનો બનાવે પણ સોની દાગીનાથી જુદો. તો બોલે જગત બનાવે છે ખરા પણ જગતથી જુદા નથી. બીજી લક્ષણ આપે છે અન્વયદાઈતરતા. એ જગતના વ્યતિરેકમાં અન્વય સંબંધ ધરાવે છે. વ્યાસજી કહે છે મતલબ તે જગતના રચયિતા ખરા પણ જેમ કુંભાર ઘડો બનાવે તે રીતે રચયિતા નહીં. રચયિતા ખરા પણ જેમ સોનામાં દાગીનો દેખાય છે તે રીતે આમાં જગત દેખાય છે. જગત રચીને પણ જે જગતથી જુદા પડી શકતા નથી તેવા ભગવાન છે. અન્વયદાઈ તરત. ક્યારેક માટીમાં ઘડો બને અને ઘડાની સ્થિતિ માટી વગર ના હોય, દાગીનાની સ્થિતિ જેમ ગેલું દાદા સોના વગર ના હોય, એમ આ જગતની સ્થિતિ ભગવાન વગર ના હોય. અને જેમ દાગીનો સોનાથી જુદો ના હોય, એમ ભગવાનથી આ જગત જુદું નથી. જેમ રૂથી આ ચાદર જુદી નથી અને રોજ આ ચાદર થઈને દેખાય છે, એ જ રીતે ભગવાન જ આ જગત થઈને દેખાય છે. અન્વયદાઈ તરત. ક્યારેક ઘડા વગર માટી તો રહી શકે પણ માટી વગર ઘડો ના રહી શકે, એમ જગત વગર ભગવાનની સ્થિતિ છે પણ ભગવાન વગર જગતની સ્થિતિ બની શકતી નથી. કેવું લક્ષણ છે બા ભગવાનનું? જગતની ઉત્પત્તિ તેને લયના કરનારા તે સત્યમ પરમ ધીમહિ. બીજું લક્ષણ છે ઉત્પત્તિ કરીને પણ જગતમાં પ્રવિષ્ટ થઈ જાય છે. જેમ માટીમાં માટી ઘડામાં પ્રવિષ્ટ થઈ જાય છે, એમ આખા જગતમાં પૃથ્વી પવન પાણી અગ્નિ વાયુ આકાશ આ ચર અચર બધા જીવોમાં તે હરિ પ્રવિષ્ટ થયેલા.
यहाँ किसको पत्थर माने, केसर कौन पराया है, शीश महल में हर चेहरा अपना सा लगता है। ये भगवान ज आज भूपेन्द्र भाई जेवा देखाई रहा है, ये भगवान ज आज बा जेवा देखाई रहा है, ये भगवान ज कीड़ी मकोड़ा जेवा देखाई रहा है, ये भगवान ज पृथ्वी जड़ वायु अग्नि आकाश जेवा देखाई रहा है। एक होवा छत्ता पण जेनी बहु रूपे देखावानी सत्ता छे तेवा भगवान छे। पोते एक छे पण बहु रूपे देखाय छे, जेम अग्नि एक होय पण जुदा जुदा लाकड़ाओमां प्रगट थाय तो जुदो जुदो देखाय छे, એમ પ્રાણીઓની અને આકારોની ભિન્નતા હોવાથી એ આત્મ સ્વરૂપ ભગવાન જુદા જુદા દેખાય છે। અન્વયદાઈ તરત ચારથે સ્વભિગ્ન સ્વરાટ કેવા છે, પોતે સ્વયં પ્રકાશ છે, જગતની આખરી સત્તા છે, સર્વજ્ઞ છે। જેમ સૂર્યને પ્રકાશ કરવા માટે બીજો સૂર્ય ના જોઈએ, એમ જેને પ્રકાશિત થવા માટે બીજા કોઈ પ્રકાશકની જરૂર નથી, તેવા સ્વયં પ્રકાશ છે અને સૌના આત્મા છે। સૌ કોઈના અંતર આત્મા છે અને સ્વયં પ્રકાશ છે। આ દેહમાં પણ જોનારા બનીને બેઠા છે ભૂપેન્દ્રભાઈ, તમે ઊંઘી જાઓ તે વખતે જોનારો છે, તમારા હૃદયમાં વૃત્તિ ઉઠે એ વખતે જોનારો છે, તમે ક્રિયા કરો તો જોનારો છે, અને ક્રિયાનું ફળ આવે તો આ હજાર આંખો પણ એ જ જોનારો છે। સ્વરાટ જે તમારા હૃદયમાં જોનારો છે, સાક્ષી છે। ભગવાન આ દેશને છોડીને જઈ શકતા નથી, આ શરીર રૂપી મથુરામાં એ કૃષ્ણ સાક્ષી આત્મા છે, તે પ્રગટ થઈ જાય જો આ શ્લોક સમજાય જાય તો। ભગવાન જોનારા છે અને અજીતસિંહ દાદા તમે સુઈ ગયા વખતે કોણ જોઈ રહ્યું છે, અરે હવે જોઈ લે તું કોણ, હવે જોઈ લે તું કોણ, કોનો આખે તમને એમ થાય કોઈ સાંભળનારો નથી તોય સાંભળનારો છે, તમને એમ થાય કે અહીંયા કોઈ જોનારો નથી તોય જોનારો છે, જેનો બાદ થતો નથી, તમને એમ થાય કે અહીંયા અંધારામાં કોણ જોનારો છે, આ હા હા સૂર્ય અને ચંદ્ર ઝૂલે આભ નાહી ડોળે, અરે જોલ નાખનારો કોણ, જોલ નાખનારો કોણ, કોનો આ ખેલ છે, અરે જોલ નાખનારો કોણ, અરે જોલ નાખનારો કોણ, જોલ નાખનારો શ્યામ સદા ગાય છે, અરે એને ઝીલનારો કોણ,
ખેલાડી એક છે. શ્રીમદ ભાગવતના 10મા સ્કંદમાં એક ઘટના પ્રસંગ આવે છે, ક્રમમાં આવે ત્યારે કહીશ, કે જ્યારે બ્રહ્માજી બધા વાછરડાઓ અને ગોવાળોને લઈને જતા રહ્યા ત્યારે એક વર્ષ સુધી ભગવાન જ બધા ગાય વાછરડા અને ગોવાળાના રૂપે બની ગયા છે. કથા એટલી જ સાર આપી રહી છે બા, એ ભગવાન જ આ બધા ઘાટ રૂપે થયા છે. આ જેમાં વીંટીને છોડીને સોની અમદાવાદમાં રહે છે એવા ભગવાન નથી, કે આ જગતને છોડીને ક્યાંક ગોલોકમાં રહે છે. ઘણાને આપણને એમ થાય કે કોઈ સાંભળનારો નથી. હે અર્જુન, સર્વતત પાણીપાદમ તત સર્વતત શિશિરોન્મુખ, બધી જગ્યાએ મારા હાથ પગ નાક અને કાન છે બા, કાન છે કાન. જોજો આપણે બહુ ખાનગી વાત કરીએ તો ધીમે બોલીએ, દિવાલને પણ કાન હોય છે. દિવાલને કાન માન્યા છે આપણે, પણ ભગવાનને માન્યા નથી. અને ભગવાન કેવા છે, બિનુ પદ ચલહી સુનહી બિનુ કાન, બિનુ પદ ચલહી સુનહી બિનુ કાન, પગ વગર ચાલે અને સુનહી બિનુ કાન. જો બહુ મોટા શોપિંગ મોલમાં તમે જાઓ તો ત્યાં આગળ કોઈ તમને વસ્તુ વેચનારા ના હોય, જાતે લેવાનું બધું, જાતે લેવાનું પછી બિલ ભરી દેવાનું, એવું હોય દિનેશભાઈ, એવું હોય. પણ એમાં લખ્યું હોય સાવધાન, આપ કિસી કી નજર મેં હૈ, આમ કેમેરો મારેલો હોય લખ્યું હોય સાવધાન આપ કિસી કી નજર મેં, એક કેમેરાની નજર આવી ફરે છે બા. એમ આખા બ્રહ્માંડમાં ગમે ત્યાં ફરો, સાતમા પાતાળમાં બેસી જાઓ, પણ સાવધાન આપ કિસી કી નજર મેં હૈ. ગમે એટલા ધીમા ધીમા વાતો કરો, પણ બિનુ પદ ચલહી સુનહી બિનુ કાન, બિનુ પદ ચલહી સુનહી જેના એક સંકલ્પમાં અનેક બ્રહ્મા અને શિવ જેવા ઉદય થઈ જાય છે, જેની એક સંકલ્પ થતા અનેક સૃષ્ટિઓનું સર્જન થઈ જાય છે, અને ભવા ફરી જતા ભૃગુટી વિલાસ સૃષ્ટિ લય હોય, જેની એક ભવા ફરી જાય ને આખું જગત લય થઈ જાય એવા ભગવાન. આનન રહિત સકલ રસ ભોગ, આનન રહિત સકલ રસ ભોગ, બિનુ બાની બક તાબડ જો, બિનુ બાની બક તાબડ જો, અસ સબ ભાતિ અલો જેને સંકલ્પ માત્ર થી બ્રહ્માના હૃદયમાં વેદોનું જ્ઞાન આપી દીધું છે, અને જેની માયાથી મોટા મોટા મુનિઓ અને દેવતાઓ પણ મોહિત છે તેવા ભગવાનનું અમે ધ્યાન ધરીએ છીએ.
તેજો વારી મૃદા મૃષા, તેજો વારી મૃદા વિનિમયો તિસર્ગો મૃષા. જેમ સૂર્યના પ્રકાશમાં જળ દેખાય છે અને જળમાં થળ દેખાય છે, જેમ સૂર્યનો પ્રકાશ રણમાં જાંજવાનું જળ દેખાડે છે, છે નહીં. ભગવાન કેવા છે? જેમાં માયાને લઈને આ જગત દેખાય છે, છે નહીં. જેમ આકાશમાં નીલો વર્ણ ભ્રમથી દેખાય છે, છે નહીં. જેમ અંધારામાં દોરડું પડ્યું હોય અજીતસિંહભાઈ અને ભ્રમથી તેમાં સાપ દેખાય છે, છે નહીં. એ જ રીતે સાપને નહીં જાણવાથી જેમ દોરડું દેખાય છે, એમ ભગવાનને નહીં જાણવાથી તેમાં આ ત્રિસર્ગી સૃષ્ટિ મિથ્યા હોવા છતાં પણ સત્ય દેખાઈ રહી છે તેવા ભગવાનનું અમે ધ્યાન ધરીએ છીએ. અંધારામાં દોરડું પડ્યું હોય પણ ભ્રમથી સાપ દેખાય છે, સાપ દેખાય ત્યાં સુધી દોરડું ના દેખાય, અને દોરડું દેખાય તો સાપ ના દેખાય. એમ ભગવત સત્તામાં જગત રજ્જુ સર્વવત કલ્પિતમ, દામના સ્વૈન સદા નિરસ્ત કોકમ, સત્યમ પરમ ધીમહિ. એવા માયા રહિત ભગવાન નું અમે ધ્યાન ધરીએ છીએ. એ ભગવાન નિર્ગુણ નિરાકાર છે અને સગુણ સાકાર થઈ શકે છે, જગતમાં પ્રવિષ્ટ છે અને જવે જગત થી પૃથક રહી શકે છે. બધાના અંતર્યામી છે અને દ્રષ્ટિનો વિષય થઈ શકે છે. એવા સચ્ચિદાનંદ ગણ ભગવાન નું અમે ધ્યાન, સત્યમ પરમ ધીમહિ. અને વ્યાજજી મંગલાચરણ કરતા કરતા રખી રહ્યા છે એ ભાગવત પુરાણની રચના કરી, નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ સુખ મુખાદ મૃત દ્રવ સંયુતમ પીબતમ ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. વ્યાજજી લખે છે કે જેને ચાર વેદ નો દડિયો ડોળવો નથી, નિગમ કલ્પ તરો, એ ચાર વેદોના વૃક્ષ ઉપર આ શ્રીમદ ભાગવત નું એક પાકેલું ફળ છે. નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ, ગલિતમ પાકું ફળ, સુખમુખાદ મૃત દ્રવ સંયુતમ, જેમ સુખદેવજીના સુખની ચાંચ વડે એઠું થયેલું, સુખદેવજી જેને એઠું કર્યું છે તેવું આ ફળ છે. સુખમુખાદ મૃત દ્રવ સંયુતમ પીબતમ ભાગવતમ રસમાલયમ. હે જગતના લોકો, આ ભાગવતનો રસ પીધા કરો. રસમાલયમ બોલે કેટલી વાર પીધા કરો? મુહુરહો વારંવાર અને જીવંત પર્યંત પીધા કરો એમ કે છે. મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. અને વ્યાસજી લખે છે નૈમિષારણ્યના તે ક્ષેત્રમાં શૌનક આદિ ઋષિઓ એક મોટો સંકલ્પ લઈને 1000 વર્ષ સુધી ચાલે એવા યજ્ઞનો સંકલ્પ લઈને બેઠા છે. બધા ઋષિઓ એક બહુ મોટા યજ્ઞનું આયોજન થયું છે. બધા ઋષિઓ ભગવત ચર્ચામાં મસ્ત છે અને યજ્ઞના સમય સિવાય બધાને સમય વધે છે અને બધા ભેગા થઈને સુતજી પાસે પહોંચ્યા છે. સુતજી મહાપુરાણી એમની પાસે જઈને શૌનક આદિ ઋષિઓ સુતજીને પૂછે છે, હે સુતજી, તમે વેદ પુરાણનું અધ્યયન કર્યું છે અને તમે ભગવાનને સગુણ અને નિર્ગુણ એમ બંને રીતે જાણનારા છો, અમે તમને ભગવાન વિશે કેટલા પ્રશ્નો પૂછવા માંગીએ છીએ. શૌનક આદિ ઋષિઓ તે નૈમિષારણ્યમાં સુતજીને એક વ્યાસ આસન ઉપર બેસાડ્યા છે, ઊંચા આસન ઉપર બેસાડ્યા છે અને બધા ઋષિઓની સભા ભરાય છે અને બધા 6 પ્રશ્નો પૂછે છે સુતજીને. અને સુતજી મહાપુરાણી એ શૌનક આદિ ઋષિઓને આ 6 પ્રશ્નોના જવાબ આપે છે, જેના જવાબમાં આ 12 શ્રીમદ ભાગવત સંહિતા નીકળી છે. સુતજી પૂછી રહ્યા, સુતજીને શૌનક આદિ ઋષિઓ પૂછી રહ્યા છે કે
કળિયુગમાં બધાના આયુષ્ય ટૂંકા થયા છે, સાધનોમાં રુચિ ઘૂટી છે, બધાની ઇન્દ્રિયો લોલુપ બની છે, બધા કંચન અને કામિનીની પાછળ પડ્યા છે, આવા સામાન્ય ટૂંકી બુદ્ધિના મંદ બુદ્ધિના મનુષ્યો માટે એવું કયું શ્રેયકર સાધન છે ભવસાગર તરવાનું તે અમને કહો. ભક્તિ વૈરાગ્ય અને જ્ઞાન દ્વારા જેમાં ઋષિ મુનિએ અર્જિત કરેલો જે મહાન વિવેક અર્જિત થાય છે તે અમને કહો. ભગવાન જો નિર્ગુણ નિરાકાર હોય તો તેમને દેવકીના ગર્ભે શા માટે જન્મ લેવો પડ્યો તે અમને કહો. ભગવાન જો બધાના અંતરાત્માના સાક્ષી હોય તો એમના 24 અવતારો શા માટે થયા તે અમને કહો. ભગવાનની બચપણની લીલાઓ અમને કહો, યુવાનીની લીલા અમને કહો, અને કેવી રીતે સ્વધામ ગમન ગયા તે અમને કહો, અને સ્વધામ ગમન ગયા પછી કલયુગ આવ્યો તે વખતે ધર્મ કોના આશરે રહ્યો તે અમને કહો. આમ કરીને 6 પ્રશ્નો પૂછ્યા છે. અને કોટક સાહેબ, કથાના પાને પાને આપણે વિચાર કરવો રહ્યો, આ દેખાય તે સંસાર જ નૈમિષારણ્ય છે. નૈમિષ નો અર્થ પલકારો થાય છે, આંખનો પલકારો. અને આ જગતમાં જેટલા પણ પદાર્થો દેખાઈ રહ્યા છે સરદારજી દાદા, એ નૈમિષારણ્ય છે. એક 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 નિમેષ પણ અહીંયા કોઈ વસ્તુ સ્થિર નથી, બા બધી પલટાતી છે. આ ફૂલ આવ્યું છે, હમણાં કથા કરીને ઉભા થઈશું, આવું આવું નહીં હોય, બધું મૃત્યુ તરફ જઈ રહ્યું છે. શૂન્યમાંથી પેદા થયું છે અને બધું શૂન્ય તરફ જઈ રહ્યું છે. આજ નૈમિષારણ્ય છે. પાણીમાં તરંગ પેદા થાય તો તરંગ વગર પાણી હોય કોટક સાહેબ, પણ પાણીમાં તરંગ પેદા થાય એ બતાવે છે કે થોડી વાર પછી આ તરંગ હવે ગુમ થશે. તરંગનું પેદા થવું જ બતાવે છે કે આ થોડી વાર પછી ગુમ થશે. એમ જેટલું પણ દ્રશ્ય જગત દેખાય છે, દેહથી લઈને બ્રહ્માંડ સુધી, એ બધું એ જગત એક નિમેષ પણ સ્થિર નથી. બા કોણ પહેલા જતું રહે આમાં કશું એ નક્કી નથી. માન મળે તો પણ સ્થિર નથી. બા થોડા દિવસે અપમાન કરનારા એના એ હશે. ફૂલના હાર મળે તો સ્થિર નથી. બા ગાળો દેનારા એના રહે હશે. સુખ મળે તો પણ થીર નથી, એ પાછું દુઃખમાં રૂપાંતર થશે. દિવસ થાય તો થીર નથી, હમણાં થોડી વાર થઈને રાત થશે. અહીંયા શરીરમાં સારું લાગે તો થીર નથી, હમણાં થોડી વારમાં રોગ ઘેરી વળશે. આખું એ દેખાય તે નૈમિષારણ્ય છે. અને ખાલી સુત પુરાણી નૈમિષારણ્યમાં બેઠા છે તેવું નહીં, આપણે બધા નૈમિષારણ્યમાં બેઠા છીએ, પણ આપણે જાણતા નથી કે આ નૈમિષારણ્ય છે. થોડી વાર દેખાય છે, જે આજે મિત્ર દેખાય છે કાલે શત્રુ થઈ જાય છે, આજે શત્રુ દેખાય છે કાલે મિત્ર થઈ જાય છે. અને આખો એ ખેલ માયાનો છે, જેમ 3 કલાકનું પિક્ચર જોતા હોય. બા પિક્ચર સાચું નથી ભૂપેન્દ્રસિંહ ભાઈ, પડદો સાચો છે. જે પહેલા એ હતો ને પછી એ રહેશે, વચ્ચે દેખાય છે તે સાચું નથી, બદલાતું છે. એટલે તો અમારા મહારાજ લખીને ગયા છે, હે માયાના ખેલ બધા માયાના ખેલ, નજરે દેખાય બધા માયાના ખેલ, હે માયાના ખેલ બધા માયાના ખેલ, નજરે દેખાય બધા માયાના. અને કોટક સાહેબ, નૈમિષારણ્યમાં આપણે પણ બેઠા છીએ. જુઓ બા, આ તમારા વાળ કાળા થઈ ધોળા થઈ ગયા, જુઓ સફેદ થઈ ગયા. કાલો કાઢો, જો કાલ સવારનો ફોટો છે કાળા વાળ વાળો, અને આ ધોળા થઈ ગયા. જો આ દાંત પડું પડું થઈ ગયા નંદુભાઈ, 2-4 તો પડી ગયા. આજ નૈમિષારણ્ય છે. હે માયાના ખેલ બધા માયા, નજરે દેખાય બધા માયાના ખેલ, હે માયાના ખેલ બધા માયાના ખેલ,
શકાય. સુખ આવે તો ફૂલવું નહીં ને દુઃખ આવે તો દબાવવું નહીં. માન મળે તો ટાઈટ થવું નહીં ને અપમાન મળે તો ડિપ્રેસ થવું નહીં. કારણ કે આ ખેલનું નામ જ માયાનો ખેલ. સાચું કશું એ નહીં. ગામડા ગામમાં પેલા ઉત્તર પ્રદેશના પેલા ભૈયાજી હોય પિક્ચર પાડવા આવતા આપણા ગામમાં, તમને ખબર હોય તો. અઠવાડિયું રહે ને પછી પડે.